Please give a big applause to our neighbor chief guest, Shri Shri Masawadhan. Without much more taking time, I would like to request our honorable President Dr. Jitendra Sanghvi sir to present a bouquet to today's chief guest, Shri Jai Vasavadas. Sir, heartily welcome you on behalf of C.U.Shah University and the whole Wadhwan family. Sir, you are not a writer and columnist belonging to Gujarati language, started your career as a columnist in 1996 and you have completed two decades in this field and many of your columns have been compiled to several books. You have also served as a lecturer of commerce before his foray to writing columns. Vacation Station 2015 was that book published in 2015. Apart from that, Sahitya on a cinema, A Hindustan, O Hindustan, Spectrometer, Life at Kite, Anavrat, You Are Waha, G.K. Jungle, J.S. Ki Jai Shri Krishna, Mahiti and Manoranjan, Sain Samandar, Knowledge Nagarya, Preet Ki Sukhoi, and Jai Ho are other published books till now. You have seen a cameo role in Gujarati blockbuster Beyaar in 2014. You have hosted Gujarati celebrity talk show Samwad on ETV Gujarati and the show completed 225 weeks. You are born on 6 October 1973 in Gondal, Gujarat. Your father is a Gujarati lecturer and your mother a housewife. Prior to your birth, your mother worked in matron in Adhyapan Mandir, Junagadh. And after your birth, your mother stayed at home full time and gave you a primary education at home. You completed secondary school education at Vidya Mandir School, Gondal. You pursued higher secondary education at Swaminarayan Gurukul. And later, you passed with commerce as a main subject. You also completed your graduation in management before you started your career as a lecturer. Your writing career began with newspaper articles. In 1996, you joined Gujarat Samachar as columnist and you wrote two weekly columns on Anavrut and Spectrometer during your initial days. Later, you joined Mumbai edition of Midday as a columnist and since 2008, you wrote the column Rangat Sangat in Gujarat Weekly Abhiyan. Your columns have appeared in Anokhi, Arpar and Gujarat monthlies and you delivered lectures on different subjects across Gujarat and also speeches for radio shows. Apart from your career as a columnist and speaker, you have also anchored several shows for Gujarati television. My dear friends, I am talking about none other than the young, popular Indian, Shri Jai Vasavada. We are lucky enough to have a sophisticated personality among us today. May I invite humbly to him to deliver his address, the keynote address by Shri Jai Vasavada. Creating some disturbance because I came late. And should I continue in English or Gujarati? It should be with the permission of house, I guess. એટલે મને મજા આવે ગુજરાતી ઓડિયન્સ હોય અને ગુજરાતી લેખક જ છું પણ શરૂઆત એટલે કરવી પડે નથી આવડતું એવું નથી ગાંધીજીનું અંગ્રેજી બહુ જ સારું હતું વાઇસરોય એમની પાસે ડ્રાફ્ટ કરાવતા કે સમાધાન થાય ને એમનો પણ ગાંધીજી આજીવન ગુજરાતીની અંદર લખવાનું અને બોલવાનું પસંદ કર્યું એટલે આપણે આપણી ભાષા માટે પ્રેમ હોય એ તો સ્વાભાવિક છે અને આપણી ભાષામાં કેટલાક જે મજાક થાય એ પાછી પરદેશમાં થાય ને મને હું જે ભૂમિમાં મોટો થયો હોટલ કારણ કે અમારે સાહેબ એલ્યુમની ની મને વાત હમણાં કરતા હતા કે અત્યારે કેવી રીતે ફર્સ્ટ મીટ અમે આખી કરી અને કેટલા સીયુ શાહના નામથી તો કોઈ અપરિચિત હોય જ નહીં સૌરાષ્ટ્રમાં રહેનારી વ્યક્તિ આ કેમ્પસ એની અમરેલા ઇટ્સ અ વન્ડરફુલ થિંગ અને મહત્વની વાત તો એ છે કે પહેલી વાર આપ બધા ભેગા થઈ રહ્યા છો પણ અમારે સૌરાષ્ટ્રમાં તમને ખ્યાલ હશે જ્યાં હું મોટો થયો હોટલ એમાં બીજું ઘણું વખણાય અને ઘણું વખોડાય પણ ઘણું પણ એના ભજીયા બહુ વખણાય
કવિ હતા મકરંદ દવે સાઈ મકરંદ કહેવાતા અત્યારે નંદીગ્રામમાં કુંદનિકાબેન જે આખું સરસ કેમ્પસ બનાવીને બેઠા છે મકરંદભાઈ બહુ જ ઋષિ કવિ કહેવાય અને પછી એ જમાનામાં બધા મિત્રો કવિ મિત્રો ગોંડલ આવે એટલે મકરંદભાઈને ભજીયા ખવડાવવાનું કે એટલે બધા બીજી બહારથી આવે અને મકરંદભાઈ પછી એક વાર પૂછ્યું મારા ફાધર હાજર આ ઘટનામાં એટલે મેં આ શરૂઆતમાં આ વાત લીધી એટલે કે ભજીયાનું અંગ્રેજી શું થાય ભક્તિ કરવી ભજવું ગુજરાતી મિત્રો આવે સાંભળવા માટે ત્યારે હું ટૂચકો એમને કહેતો અને જગદીશભાઈ ની ભૂમિ છે આમ જુઓ તો શાહબુદ્દીન રાઠોડે કઈ દૂર નથી એટલે આ ભૂમિમાં આવો તો આપણે હસવાનું મન તો થાય જ હાસ્યવાળી ભૂમિ છે તો હું એક ટૂચકો ત્યાં કહેતો કે કોઈ પણ જગ્યાએ માણસ બહાર જાય તમારા એલ્યુમિનાઈ સાથે ક્યાંક કનેક્ટ છે આ ટૂચકો પણ એને લાગુ પડે એવી વાત છે એનર્જી મિત્રોને વધારે મજા આવે આમાંથી કોઈ કદાચ હશે અથવા તો કોઈના ફ્રેન્ડ્સ હશે તેની સાથે શેર કરશે તેને વધારે મજા આવશે જોજો લંડનના હિથ્રો એરપોર્ટ જ્યાં વન ઓફ ધ મોસ્ટ બિઝીએસ્ટ એરપોર્ટ દુનિયાના ગણાય છે એમાંનું એક કલાકમાં 70 ફ્લાઇટ જતી હોય એવું એરપોર્ટ છે અને ત્યાં એક ભાઈ જોર જોર થી ગુમ પાડતા હતા ખાલી શિંગ દાળિયા ખાલી શિંગ દાળિયા એટલે કોઈ આ કમલેશભાઈ જેવા કે મહેતા સાહેબ જેવા કેવા કોઈ પરગજુ માણસ ત્યાં હશે એમને તરત ત્યાં જઈને એમ કહ્યું કે ભાઈ આ આવું જાય આપણી આ લંડન નું એરપોર્ટ છે કઈ ખાલી શિંગ કોઈ ખાવા આવે નહીં કઈ તમારે કઈ શોપ કરવી હોય તેની પરમિશન લેવી પડે આમ જોર જોર થી ગુમ પડાય નહીં કઈ એનાઉન્સમેન્ટ નથી થતા ફ્લાઇટ ના આટલા જોર થી જેટલા જોર થી તમે ગુમ પાડો છો આપણે ગુજરાતી છીએ તો કઈક શરમ કરો કઈક આબરૂ રાખો આપણા કલ્ચર ની એવું આપણે જરા ટકોર કરે પેલા ભાઈએ ખિસ્સામાંથી એક ચીઠી કાઢીને એમને તરતા પેલા ચીઠી જોઈને કે આનો શું મતલબ એ કે આ એડ્રેસ ઉપર મારે જવું છે પહેલી વાર આવ્યો છું સૂચનાઓ સાઈન કઈ સમજાતી નથી અંગ્રેજી બહુ ભાવતું નથી બીજો ગુજરાતી ગોતવો કેવી રીતે શિક્ષણ સાથે આપણે વાત થઈ હમણાં પીજી થી કેજી થી પીએચડી જેવી આખી એક કરીના છે બચપણથી આ બહુ ઇમ્પોર્ટન્ટ છે લાઈફમાં આ જે ટ્રાન્ઝિશન ફેઝ આવે ને ભણી લીધા પછીનો ટ્રાન્ઝિશન ફેઝ એમાં જમ્પ કેમ કરવો બીજી ડાળી કેમ પકડવી જો એમાં જરાક ચૂકી ગયા એટલે મેં તમને કહ્યું કે સાથે મળીને હસ્યા હોય એવી મોમેન્ટ તમે જુઓ પાછળથી બહુ આપણને રડવું આવે કે ભાઈ આ કેવી કેવી જિંદગી હતી કેવી મસ્તી હતી કેવી લાઈફ હતી પ્રોફેસરોના ફોટા આપણે ગોતી પછી જોઈએ કોઈ પણ આમ દિવાળીએ સાફ સફાઈ કરતા હોય જૂનું આલ્બમ ક્યાંકથી પડી જાય હાથમાં તો તમે જોજો આપણે બાકીનું કામ પડતું મૂકીને 10 મિનિટ ફોટા જોયા હતી આટલો બધો સ્માર્ટફોન છે આ છે તે છે બધું જ અવેલેબલ છે એચડી વિડીયો તમે ઉતારી શકો તમારા ફોનમાં છતાં એક પેલો જૂનો બ્લેક એન્ડ વ્હાઈટ ફોટો લઈને માણસ તાક્યા કરે એવા અનુભવો મને છે તમને થયા હશે પણ સાથે મળીને રડ્યા હોય એવી મોમેન્ટ યાદ કરો બહુ હસવું આવે કે કેવી સિલી નાની કઈ વાતોમાં આપણે ઝઘડી પડે પછી તો લાઈફનું પિક્ચર પ્રોડક્ટ થતું જાય મોટું થતું જાય એમ આપણને ખ્યાલ આવતો જાય કે કેટલી બધી ફાલતુ વાતમાં આપણે ઝઘડા પીડા માથાકૂટ કરી ડિપ્રેશન આવતું હોય ભણતી વખતે કે ભાઈ હવે શું થશે બીક લાગતી હોય ફ્યુચર કેવું હશે અને ધ્યાનમાં રાખવું બધા 40-50 વર્ષે ફેસબુક ઉપર તમે જુઓ ને તો બધા સેટઅપ થયેલા હોય છે તમે
upset થઈ કે સેટ થઈ બધા ડાયવર્ઝન બધા નથી આમ સુરેન્દ્રનગર ના રસ્તા ઉપર કેટલા બધા હોય અમરેલી સુરેન્દ્રનગર જુનાગઢ એમાં થોડો વિકાસ રસ્તામાં પહોંચે આપણને મજા આવે સુવાળા રસ્તાઓ થાય તો જે વાત છે હું બહુ સિમ્પલ કહું છું કે લર્નિંગ ની તો મજા છે જ અર્નિંગ ની એનાથી વધારે મજા છે લર્નિંગ વખતે જે મજા આવે એના કરતા પહેલો સેલેરી હાથમાં આવે એનું એક સેટિસ્ફેક્શન થાય રિવોર્ડ આવે હું ભણતો દાખલા તરીકે તો મેં એ જમાનામાં વેસ્ટર્ન વર્લ્ડ તો પછી મેં જોયું પછી મને ખબર પડી કા તો હું કોમન પ્રેક્ટિસ છે વેસ્ટમાં આપણે જે મુશ્કેલી શું છે કે મમ્મી પપ્પાઓ સંતાનો વતી જીવતા હોય ઓન બિહાફ ઓફ ધેમ એટલે થોડું રિમોટ કંટ્રોલ પણ આવે એ તો ખરું જ એની સાથે સાથે મમ્મી પપ્પાઓની જવાબદારી એક્સટેન્ડેડ હોય કે ભાઈ કોલેજની ફી ભરવાની છે આ બુક્સ લેવાની છે આ લેવાની છે દુનિયાભરમાં ક્યાંય પણ આફ્ટર 18 once you are getting your own driving license પપ્પાઓ તમારી ચેક થી ફી ભરે એવું હોતું નથી યુ હેવ ટુ અર્ન યોર મની તમારા સ્ટડીના પૈસા તમે રેઈઝ કરો એટલે સહજ ભાગ હું તો ઘેર ભણેલો થોડું જુદી રીતે ભણેલો પ્રાઇમરી સ્કૂલમાં એટલે ધેટ મીન પ્રાઇમરી સ્કૂલે નહોતો ગયો પ્રાઇમરી એજ્યુકેશન મેં ઘેર લીધું તો એ કારણથી મને જુદું હતું મેં એવું ટેમ્પરામેન્ટ રાખેલો કે આપણે કોલેજમાં પગ મૂકીએ પછી ઘરમાં બરાબર છે આપણે ઘરે રહીએ મમ્મી પપ્પા આપણને બધી સગવડો આપે જે જોઈએ આપે પણ એટલીસ્ટ કોલેજની ફી અને મારા ભણવાની બુક્સ નોટ્સ આ તો હું મારા ખર્ચે લઈશ આઈ હેવ ટુ અર્ન આજે વાત છે ને સેન્સ ઓફ રિસ્પોન્સિબિલિટી હું આ બરાબર છે મારા પપ્પાને બહુ પૈસા પડ્યા છે એમ મતલબ માનો તો એ પડ્યા છે એમના છે કૃષ્ણએ બહુ નાની ઉંમરે તમે ઓબ્ઝર્વ કરો 16 વર્ષની ઉંમરે એટલે 12મા ધોરણના સ્ટુડન્ટની ઉંમરે મથુરા તો જીતી લીધું કંસને મારી લે મેં દંગલ ફિલ્મ રિલીઝ થઈ ત્યારે એક આર્ટિકલ લખેલો એમાં લખેલું કે આપણા જૂના દંગલના પહેલવાન તો કૃષ્ણ છે ચારુણ અને મુષ્ટિક બે મલ્લ સાથે બલરામ અને કૃષ્ણએ કુસ્તી કરી એને હરાવ્યા અને જીતી ગયા પણ આ પણ યાદ રહે કે બરાબર કૃષ્ણ કાસલીલા કરી એની વાત કરું તમને બધા જુવાન જવાનો બહુ મજા આવશે એ ચાલ ગરબાઓ ગાવાય બંને એમ તો ચાલે માખણ ચોર વાળી વાત યાદ રહે મોરપીછ વાળી વાત યાદ રહે યોગેશ્વર વાળી વાત યાદ રહે પણ એક બેઝિક વાત યાદ નથી રહેતી કે મથુરા વડીલોની 16 વર્ષની ઉંમરે છોડી સાંદીપણીના આશ્રમમાં ભણવા જતા જાય જ્યાં સુદામા જેવા ગરીબ વિદ્યાર્થીઓ પણ બાજુમાં બેઠા હોય ત્યાં કૃષ્ણ એમને કે હું તો મથુરા જીતીને આવેલો માણસ છું આઈ એમ ધ કિંગ એવી કોઈ માથાકૂટ પીડા વગર બાજુમાં બેસીને ભણે એ મિત્રતા પણ યાદ રાખે દ્રોણની જે ટીચિંગ એજ્યુકેશન હતું ને એ કમ્પેરિઝનનું હતું દ્રુપદ સાથે માથાકૂટ છે એટલે દ્રોણે હસ્તિનાપુર આવવાનું સ્વીકાર્યું વિચારજો આ બહુ જૂની વાત છે મહાભારત કોકને દેખાડી દેવા માટે તમે કંઈક કરો ને તો પછી એનું પરિણામ કેવું આવે એ છેલ્લે કુરુક્ષેત્ર ભાઈ શિષ્યોએ ગુરુ બતાવી દીધા એક લડવા માટે પરાણે કોઈ દુર્યોધન બીજા અર્જુન એનો એ તો કારણ કે મજબૂરી હતી એટલે બીજું કઈ છૂટકો નતો ટૂંકમાં શિષ્યોએ ગુરુને એવી ભૂમિકા લાવી દીધા કે ગુરુએ ખતમ થઈ જવું પડે અને સાંદીપણીના શિષ્યો મળે એ તમે જુઓ ઉલટું છે બેમાંથી કોઈ કઈ કહેતું જ નથી એકબીજાને શબ્દોથી આમ છતાં વગર કહીએ પણ સમજાઈ જાય એ મેચ્યોરિટી છે બંનેમાં સુધારવા માંગતા નથી અને કૃષ્ણ ખાલી તાંદુલ એટલે પૌવા જોઈને સમજી જાય ધીસ ઇઝ એજ્યુકેશન કોઈ કહેને તમને સમજાય એજ્યુકેશન નથી પણ કોઈ કહે જ નહીં એને તમને અમુક વસ્તુઓ સમજાઈ જાય કોઈની આંખ જોઈને સમજાઈ જાય કોઈનું વર્તન જોઈને સમજાઈ જાય કોઈની વાણી જોઈને સમજાઈ જાય એ એજ્યુકેશન છે અને એ એજ્યુકેશન સાંદીપણીના શિષ્યો પાસે હતું બરાક ઓબામા જ્યારે ભારત આવેલા પ્રેસિડેન્ટ હતા ત્યારે યુએસના 2015માં ત્યારે એમણે એક સરસ વાત કરેલી કે નોલેજ ઇઝ અ કરન્સી ઓફ 21st સેન્ચુરી કરન્સી બિટકોઈન થી માંડીને ઘણી બધી અત્યારે કરન્સીઓ છે પણ નોલેજ ઇઝ અ કરન્સી ઓફ 21st સેન્ચુરી જ્ઞાન હશે તો 72 વર્ષે મોરારી બાપુ છે એ અડધી દુનિયા ફરે છે એક દેવી જોબ 72 એ સ્વિટ્ઝરલેન્ડમાં પણ કથા કરે છે કેનેડાની રોકીઝ માઉન્ટેનમાં કથા કરે છે બ્રિટનના વેમ્બલી સ્ટેડિયમમાં કથા કરે છે શું કામ કારણ કે પલાઠી મારીને 9 દિવસ રોજ 4 કલાક બાપુ બેસી શકે છે પોતાની વાત કહેવા માટે સામે કાગળ રાખ્યા વગર સાંભળવા વાળા થકી જાય ઘણી વાર એવું બને એની પલાઠી છૂટી જાય કે ઊંચા નીચા થાય તો તમે જ્ઞાનનું તપ કરો તો દુનિયા તમને ક્યાં પહોંચાડી દે આ તમારી નજર સામે છે
તમારે વિઝાની મુશ્કેલી નથી, તમારે ઇન્વિટેશનની મુશ્કેલી નથી, કયા હોટલ બુક કરાવી એની મુશ્કેલી નથી, જગત તમને બોલાવે. પણ એ 5000 વર્ષ પહેલા આપણા કલ્ચરમાં કૃષ્ણએ એપ્લાય કરીને બતાવી દીધું, વાત કરીને નહીં એપ્લાય કરીને. મથુરા છોડ્યું, સાંદીપની પાસે ગયા, નોલેજ મેળવું, પૈસો છોડી દીધો, પાવર છોડી દીધો, જૂના સંબંધો ગયા, એનું એલ્યુમિની જેવું જ હતું ને ગોપીઓ સાથે. પછી ઓધાજીને બધા ભજન નીકળે, કાગળ ને બધું, કેટલું બધું આપણા સાહિત્યમાં તો આ બધું છે. પણ એ બધું છોડીને હી મૂવડ ઓન, ક્રિએટેડ હિઝ ઓન ફોલ. આપણે કહીએ સોનાની દ્વારકા બનાવી, પોતાની વસ્તુ બનાવી. વડીલો ક્યાં આવ્યું? જેને મળવાનું હતું એ લોકો ત્યાં મળવા માટે આવ્યું. હસ્તિનાપુર સ્ટેટ ક્યાં આવ્યું? સો ધીસ ઇઝ ધ વે. એક એક જીવનનો એક તબક્કો પણ હોય, કશું છોડવાનું ને કશું મેળવવાનું. કૃષ્ણએ પ્રાપ્ત કર્યું. જો એ ખાલી ગોકુળ વૃંદાવનમાં રાસલીલા જ કરતા હોત ને માખણ ચોરી જ કરતા હોત તો 40 વર્ષે જ કરતા તો ગીતાનું જ્ઞાન ના આવત તમારી મારી પાસે, તો એ મોટિવેટર ના બનત, મેન્ટર ના બનત. ખાલી પેલી એ જ છાપડે કે આ તો આ બધા તોફાની, આપણે કહીએ ને બોલે રિક્ષા પાછળ ને લખેલું હોય તોફાની નામનો, આપણે સમજવાનું કારણ બહુ ઓવર ટેક નહીં કરવાની, આમથી અમે જાય, આમથી અમે જાય. તો જે લાઈફમાં એક એવો તબક્કો પણ આવે કે જેમાં મેચ્યોરિટી આવે, ઠેરાવ આવે, ફ્યુચર વિઝન આવે, એ જ માણસ છે. મેં કીધું એમ આમ તોફાન કરે, ડાળીએ ડાળીએ ફરે, ઠેકડા મારે, એ જ માણસ એટલા મેચ્યોર થાય. કે મેં કહ્યું એમ કે રણમેદાનની વચ્ચે જઈને ભગવદ્ ગીતા સંભળાવે. તો આ દરેક ફેઝિસ છે લાઈફ. આ કન્યા વિદાય જેવું છે. કન્યા વિદાય થતી હોય ને જયારે હંમેશા કોઈ પણ મેરેજમાં, ત્યારે તમે જુઓ બાય ડિફોલ્ટ ઘણી કન્યાઓને રોવું ન આવે તો કોક પછી ભરી લો કે એમ ઠોસો મારીને જરા મોટું ગંભીર રાખો. આમાં સમય બદલાતો જાય છે. એક માજી બેઠા હતા લગ્નની અંદર ઘરડા, અને જોઈને બહુ રાજી થયા કે બહુ તો બહુ સંસ્કારી છે, માથું ઊંચું કરી ને જોયું, બે કલાકથી વિધિ ચાલે છે. એટલે બાજુમાં જે છોકરી બેઠી હતી એને કહ્યું કે ભાઈ એ તો ઓનલાઈન છે, વોટ્સએપ ઉપર બેટરી પૂરી થશે, માથું ઊંચું કરશે. એટલે કન્યા વિદાયની ક્ષણ એવી હોય કે જરા ભારે ખાવ. મેં કહ્યું કે ભાઈ જરા ગંભીર મોટું બધા અપવાપ થઈ જાય. હવે એમાં આમ રડારડ થોડી થતી હોય, એમાં ધારો કે કઈ વર પક્ષવાળા એમ કે આટલું બધું દુઃખ થતું હોય તો અમે કઈ એવા માણસો નથી કે કોઈને રડાવી રડાવી લઈ જાય, તો આપણે અહીંથી પડતું મૂકીએ વાત. તો અઘરું પડે, તો આપણા બધા એનો જન્મ ન થાય એવું થાય. તો તમે ઓબ્ઝર્વ કરો, આવું તમે કહો તો ઉલટાના વધારે મુશ્કેલી પડે. તો કન્યા તરત કઈ નાના નાના મેં ટિકિટ બુક કરાવી છે બે દિવસ પછી ફરવા જવાની, એનું શું થશે? તો પોતાનું પિયરનું ઘર છોડવાનું એક વિશાળ દુઃખ હોય, એવી જ રીતે નવું ઘર વસાવવાનું એક રોમાંચ થ્રિલ પણ હોય. તમે જુઓ બરાબર, આ તો આમ રોજ બનતી ઘટના છે આપણી નજર સામે, પણ આપણને રિયલાઇઝ નથી થતું. કોલેજ લાઈફ પણ આવી જ છે. એક બાજુ જે કેમ્પસ ને આપણે ભણ્યા તો બહુ વર્ષોથી, ઘણા તો કેમ્પસમાં થોડાક વધારે આટા મારી લીધા હોય, 3 વર્ષમાં પૂરું થવાનું હોય, 6 વર્ષ કહીના હોય, એટલે બહુ ભરું લાગતું હોય. તો આ બધું છોડવાનો એક વિષાદ, દુઃખ હોય, પેઇન, સામે થ્રિલ હોય, રોમાંચ, કશું નવું બાળક પ્રાપ્ત કરવાનું છે, મેળવવાનું છે. કેવા કેવા એલ્યુમની હોય જગતમાં, બોઝ નામની સાઉન્ડ સિસ્ટમ આવે છે, વન ઓફ ધ બેસ્ટ ઇન ધ વર્લ્ડ. આપણે પણ વાપરે છે કાનમાં ઇયરપ્લગ તરીકે, નોઇઝ કરેક્શન ના ઇયરપ્લગ ની પેટન્ટ એવી છે, 26,000 ના તો ખાલી ઇયરફોન આવે છે કાનમાં ભરાવા. કારણ કે તમને આજુબાજુનો એને ચોખ્ખી ના છે કે તમે રસ્તા ઉપર ચાલતી વખતે નહીં ભરાવાનું, કારણ કે તમે ટ્રાફિક ના હોર્ન ના અવાજો સંભળાતા નથી. આ કક્ષાની ફોર્ચ્યુન 500 ની બ્રાન્ડ છે. આપણે એમ જરા આનંદ એ થાય કે બોસ શબ્દ BOSS બોસ નથી, BOSE બોસ છે, અને એ ભારતની છે. કારણ કે એ વ્યક્તિ ભારતની હતી, અમર ગોપાલ બોસ, મૂળ બંગાળી, આઝાદીની લડત વખતે એના ફાધર ક્રાંતિકારી, પછી અમેરિકા સેટ છે, અને ત્યાં MIT માસાચ્યુસેટ્સ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીમાં ભણ્યા, એમાં ભણાવ્યું થોડો સમય, પછી કંપની બનાવી, ગુજરી ગયા થોડા સમય પહેલા 80+ ની ઉંમરે. ત્યારે વોટ ઇઝ ધ ઇન્ટરેસ્ટિંગ થિંગ, લોકો કેટલું ચાહતા હોય, એલ્યુમની કોને કહેવાય, બોસ જેવી ફોર્ચ્યુન 500 એટલે અબજોનો કારોબાર કરનારી પ્રીમિયમ બ્રાન્ડેડ કંપનીના ઓલમોસ્ટ અડધો અડધો શેર એ MIT ના નામે, યુનિવર્સિટી નામે કરતા. અને બિલમાં એવું લખતા ગયા કે ભાઈ
મારા ફેમિલીને જે આપવાનું હોય તો મેં આપેલું જ છે. એટલે એ અંગે કોઈ ટેન્શન છે નહીં. કંપની યોગ્ય હાથોમાં, પ્રોફેશનલ કોર્પોરેટ હાથોમાં ચાલે છે, એનું ટેન્શન છે. પણ મારા જેવો એક વિદેશથી એટલે ભારતથી ભારતીય આવેલો માણસ એક યુનિવર્સિટીમાં ભણ્યો તો અહીં સુધી પહોંચ્યો, ટેકનોલોજીનું જ્ઞાન પ્રાપ્ત કર્યું, તો આ બધું ક્રિએટ થયું, તો ભવિષ્યમાં આવા બીજા 100 બોસની જરૂર પડશે દુનિયાને. એકથી નહીં ચાલે, દુનિયા તો બહુ વિકસતી જાય છે. તો એ તૈયાર થાય એના માટે હું મારી આલ્મા મેટરને આ ફંડ આપું છું. પરદેશમાં આપણે જઈએ તો ખ્યાલ આવે, આપણી કંપનીઓ છે એના સ્ટોર હોય ત્યાં ભવન હોય, અલગ અલગ કંપનીઓના, બ્રાન્ડેડ કંપનીઓના ભવન હોય, યુનિવર્સિટી હોય. કારણ કે કોઈને કોઈ એનો ફાઉન્ડર હોય અને એમ લાગતું હોય કે ભાઈ મારે આમાં જે પૈસા કમાના છે એ આપવા છે. આ ફાઉન્ડેશન છે લાઈફ. હમણાં હું એક પુસ્તક વાંચતો હતો, ઓરિજિનલ્સ નામની બુક છે, સરસ રીતે રિસર્ચ કરેલી, કોર્પોરેટ વર્લ્ડની બુક છે. તો એમાં નેચરલી આવા રિસર્ચ આપણે ત્યાં ઓછા થાય છે, આપણે થવો જોઈએ, પણ અઘરું છે આપણે ત્યાં. કારણ કે ઘણી અપોઇન્ટમેન્ટ આપણે એમ ઘણી વાર કોઈ મોટી ઓફિસોમાં જાઉં તો હું જોઉં કે સાહેબોના ટોયલેટ પણ જુદા હોય અને સામાન્ય માણસના ટોયલેટ પણ જુદા હોય તો રિસર્ચ કેમ છે? સાહેબો મળે જ નહીં, તમે પૂછો કેવી રીતે સવાલ. બરોબર, જે મેં પરદેશમાં જોયું છું, ગૂગલની ઓફિસમાં ગયો છું, તો તમે એક જ સીઈઓ અને સ્વીપર એક જ લિફ્ટમાં, એક જ એલિવેટરમાં, એક જ પાર્કિંગમાં કાર મૂકીને ઓફિસ જુદી હોય કે નહીં? નાની બંનેને રોલ જુદા છે, પણ જ્યારે રોલ પૂરો કરીને બહાર નીકળે છે, એલિવેટરમાં, લિફ્ટમાં જાય છે, જ્યારે પાર્કિંગમાં જાય છે, ત્યારે ધેર સિટીઝન્સ, ધેર હ્યુમન બી, ત્યારે ધે કેન ટોક. મેં નજર સામે જોયું કે સીઈઓ કક્ષાની વ્યક્તિ સાથે સ્વીપર કક્ષાની વ્યક્તિ હાય કરીને વાત કરી શકતી હોય, પેલા ખબર અંતર પૂછે. તો આવા રિસર્ચો 1000 જેટલા મોટા બિગ કોર્પોરેટ જાયન્ટ્સ નો, તમે ટેકનોલોજીકલ બ્રેક પણ આવી ગયા, ઇલન મસ્ક જેવા, ટેસ્લા, અને પ્રોફેશનલ ફિલ્ડમાં કામ કરનારા લોકો પણ આવ્યા, જે લોકો ખૂબ કમાયા, જેનું નામ થયું, સેલિબ્રિટી થયા, પેપરમાં જેના ફોટા છપાતા થયા, એ લોકોમાં કોમન શું છે? ધારો કે બિલ ગેટ્સ અને સ્ટીવ જોબ્સ આમ અલગ છે, બેની કંપની અલગ, બેની સિસ્ટમ અલગ કંપનીની, એક ઓપન સોર્સમાં વધારે કામ કરે, બીજા ક્લોઝ સોર્સમાં વધારે કામ કરે. સ્ટીવ જોબ્સ છે એ કાયમ તમને ટી શર્ટ અને જીન્સમાં દેખાય, બિલ ગેટ્સ કાયમ સૂટમાં દેખાય, બેકગ્રાઉન્ડ અલગ. તો કોમન શું છે આ બધા વચ્ચે? કોમન નીકળે છે આખી બુક, તો નેચરલી કદાચ આપણને હેવી લાગે, પણ હું તમને એનું જીસ્ટ કહી દઉં. કોમન નીકળે છે આરટીઆઈ. આરટીઆઈ એટલે રાઇટ ટુ ઇન્ફોર્મેશન નહીં, રીડ, થિંક, ઇનોવેટ. બધા કંઈક ને કંઈક વાંચવાના શોખીન છે, કોઈ પુસ્તકો વાંચે છે, કોઈ પુસ્તકોના વાંચતું હોય તો સીધે સીધું મસ્તક વાંચે છે, પણ વાંચવાના શોખીન છે. તમે માર્ક ઝકરબર્ગનો પ્રોફાઇલ જોજો ક્યારેક ફેસબુક ઉપર જઈ, 8 ભાષાઓ આવડે છે, રીડિંગનો શોખ છે, એવું ચોખ્ખું લખેલું છે. મોસ્ટ ઓફ તમે જોયું છે કે જે એક લેવલથી ઉપર ગયેલા ઇનોવેટર્સ હોય, ધેર એક્સલન્ટ રીડર્સ. પછી ફિલ્મ મેકર હોય તો પણ, સારા ફિલ્મ મેકર પણ એ જ લોકો છે કે જેનું સાહિત્યનું નોલેજ બહુ સારું છે. તમે ઓબ્ઝર્વ કરો, ભલે બનાવે છે ફિલ્મો, પણ ઋષિકેશ મુખર્જીની ફિલ્મો આજે તમને જોવી ગમે, કારણ કે લિટરેચરના માણસ હતા, જ્ઞાન હતું લિટરેચર ઉપર, પકડ હતું. રાજ કપૂરની ફિલ્મો તમને આજે ગમે, કારણ કે ગીતના કેવા શબ્દો હોવા જોઈએ, ક્યાં ડાયલોગ હોવો જોઈએ, ક્યાં ડ્રામા હોવો જોઈએ, કયો મેસેજ આપવાનો છે, એનું લિટરેટી નોલેજ હતું તેમની પાસે. યશ ચોપરા તો સારા ફિલ્મ મેકર, પણ સારા સાહિત્યના પ્રેમી હોય. તો પહેલું નીકળું છે રીડ, વાંચો. ભલે વાંચો એટલે હું એમ તમને નહીં કહું, ચાલો તમે આમ લાઇબ્રેરીની અંદર બેસીને, લાકડાની ખુરશી ઉપર બેસીને વાંચો. આ મોબાઈલ છે, આમાં પણ તમે ધારો તો ઘણું એવું વાંચી શકો, કિન્ડલમાં વાંચો. બરાબર, આપણે કોમનમાં બટેટા બાફીએ જ છીએ. તો પહેલા જમાનાની જેમ ચૂલાની અંદર કઈ આપણે બધા લાકડા ભેગા કરીને સળગાવીએ એવું તો નથી થતું. જેમ સમય બદલાય એમ ટૂલ્સ બદલાય, પ્રોસેસ ન બદલાય. બટેટા ખાવાની વસ્તુની જે ટેવ છે એ ન બદલાય, એના ટૂલ્સ બદલાય. બટેટા બાફવાની એમ રીડિંગના ટૂલ્સ બદલાય, રીડિંગની હેબિટ ન બદલાવી જોઈએ. આપણી ટ્રેજેડી એ છે મિત્રો, જે મને ઘણી વાર થાય, હું એકેડેમિક ઇન્સ્ટિટ્યૂટમાં ઉભો છું એટલે કહું, આપણી ટ્રેજેડી એ છે કે વી આર ઓલવેઝ ક્રિએટિંગ કન્ઝ્યુમર્સ ઇન અ સોસાયટી એન્ડ નોટ ક્રિએટર્સ. મેં આ મોબાઈલ લીધો, આ સેમસંગનો છે, હું સેમસંગનો કન્ઝ્યુમર છું,
તમારી પાસે એ પણ નો કે તમે એ પણ ના કન્ઝ્યુમર છો પણ આપણે કેમ ટચસ્ક્રીન બનાવી નથી શકતા ભાઈઓ આ ભેરો બનાવી લેવો પછી આપણે 1600 મારા ભણેલા છીએ હું અમને કાઠિયાવાડીમાં કહું એમાં આપણે પછી કોઈને પૂછવાની જરૂર નથી જે એપલ ના મોબાઈલ એપલ ના એન્જિનિયરો ન ખુલે એ આપણે ખોલી નાખીએ મારો આની પહેલાનો એક સેમસંગ નો મોબાઈલ છે એ બંધ થઈ ગયો અચાનક જ એટલે મેં પ્રભુજમાં એવું કહેતો હતો બંધ થઈ ગયો આપણે બધા તો ગુજરાતી ખરા ને એટલે ગાર્બેજ માં છીએ કેમ કમાવું એવું તો આપણને વિચાર આવે એટલે મેં મારા એક બીજા મિત્ર ને હું કહ્યું કે ભાઈ આ તો નવો જ લેવાનો છે મેં કીધું પણ આનું કઈ એક્શન વેક્શન થાય સમજો જે વસ્તુ કંપનીના ઓફિશિયલ પ્રોફાઇલમાં નથી એ એક એસએસસી ફેલ થયેલો છોકરો મારો પોતાનો અનુભવ મે ફેસબુક ઉપર શેર કર્યો તો જે તે વખતે કરી શકે છે એટલે બ્રેનની કમી નથી આપણે પણ ક્રિએટિવિટીનો એંગલ નથી પણ એંગલ ઈઝી વાળો છે કંટ્રોલ સી કંટ્રોલ વી એ માથાકૂટ કોણ કરે લાંબુ વિચારવાની કે આ કરવાની તે કરવાની બાકી હું ઘણી વાર કહું કે આપણી ટેલેન્ટ જોવી હોય તમે 1.5 કરોડ ની ગાડી લઈ આવો પછી મર્સિડીઝ છે તમારી પાસે બીએમડબલ્યુ છે જર્મન કાર છે હોન્ડા છે જાપાનીઝ કાર છે હવે સર્વિસ તો કરાવવી પડશે ને કારણ આપણે આપણી જાતની સર્વિસ નથી કરતા એ ભૂલી જાય છે મેડિકલ ચેકઅપ કરવાની વખત કોઈ યાદ નથી આવતું પણ કારની સર્વિસમાં તો કોઈ ચૂકતું નથી ઓકે સર્વિસ કરવા જાવ ત્યારે કોને આપો છો મિકેનિક ગેરેજમાં કંપનીની સર્વિસમાં કોઈ દિવસ કોઈ જર્મને કોઈ જાપાનીઝે આવીને તમારા હાથમાં ચાવી લીધી તો મને કહો કે જાપાનીઝ કાર હતી એટલે જાપાનનો જ મારા સામે ઉભો હતો જર્મનીની કાર હતી અમદાવાદમાં તમે જાઓ બીએમડબલ્યુ ના સર્વિસ સ્ટેશનમાં કોઈ જર્મન હશે જ નહીં બધા ભારતમાં જશે ગુજરાતી જશે એનો અર્થ એ થયો કે ટ્રાયલ એન્ડ એરર મેથડથી આપણને આવડે છે ઘણું એવા લોકો મેં કામ કરતા જોયા છે કારના મોબાઈલના સર્વિસ સ્ટેશનમાં જે લોકોને પૂરું અંગ્રેજી નથી આવડતું છતાં જે કેન વર્ક તમારી આખી કાર કમ્પ્લીટ કરી દે તમારો મોબાઈલ કમ્પ્લીટ કરી દે સો દેહો બ્રેઇન દેહો પોટેન્શિયલ બટ ધે ડીડન જો પ્લેટફોર્મ એનું મુખ્ય કારણ આ છે આપણી રીડિંગ હેબિટ કાચી છે એટલે આપણે ક્રિએટર નથી થઈ શકતા ક્રિએટર થવા માટે યુ ટુ રીડ અને પછી બીજો શબ્દ થિંક ખાલી વાંચવાથી એ બધું ન થાય હું તમને એવા માણસો બતાવું કે જેને તમે કઈ પણ વિષય આપો એટલે એના ઉપર જોયો એટલું બોલ્યો અમે પણ એક લીટી પોતાની લખી ન પડે બધું ભેગું કરે કોઈ વખત તો સ્પર્ધા ન અમારા એક મિત્ર ને એવી ટેવ હતી કોઈ પણ વિષય આપો એટલે 24 કલાકમાં હું તમને તૈયાર કરતો હોઉં પછી ગુણવંત શાહ ચંદ્રકાંત બક્ષી બધાના પુસ્તકો લે એટલે ધર્મનો વિષય હોય તો એક પકડો ગુણવંતભાઈ માંથી લઈ લે એક પકડો ચંદ્રકાંત બક્ષી માંથી લઈ લે એક સ્વામી વિવેકાનંદ માંથી લઈ લે 8 પકડા ભેગા કરેલો તમે પારખી જ ન શકો ખરેખર કોનો હતો નામ બીજો પોતા જ લખી નાખે આવું ચાલે ઘણા પેપરમાં એવા ઉસ્તાદ હતા મારા એક મિત્રએ મેનેજમેન્ટના પેપરની અંદર ડેફિનેશન લખવાની હતી 20 માર્કનો મોટો સવાલ હતો કોન્સેપ્ટ ક્લિયર કરવાનો એમાં એ જમાનામાં સિલ્વેસ્ટર સ્ટેલોન અને આર્નોલ્ડ શ્વાર્ઝનેગર બે હીરો બહુ પાવરફુલ ગણા હતા એક્શન હીરો તરીકે આથી 20 વર્ષ પહેલા તેણે એમ કે ગ્રેટ મેનેજમેન્ટ થિંકર આર્નોલ્ડ સ્ટેલોન હેઝ સ્પોટેડ એમ કરી નાખો જવાબ લખી નહીં પણ માર કે પડી ગયા એક્ઝામિનર ને એમ જો હશે કે આપણે નથી વાંચ્યું લખવાનું આર્નોલ્ડ સ્ટેલોન નામના મોટા થિંકર થઈ ગયા છે જગતમાં આપણે ચોપડી નથી વાંચી આ છોકરાએ વાંચી લીધી છે આપણે એમાં માર્ક કાપશું તો આપણે આપણું જશે એટલે આ ક્રિએટિવિટી છે બરોબર એમને લખી નહીં ખોટ તો શંકા છે
મેનેજમેન્ટ સિંગર આર્નોલ્ડ સ્કનર સ્પોટેડ એટલે પ્રોબ્લેમ થાય કે જે બધા પિક્ચર જોતા મને ખબર ન પડે કે બે નામ ભેગા કર્યા છે એટલે પોતે લખુદા ગ્રંથિ માં વિજય આપણને ખબર ન પડતી આપણે વાંચ્યું નથી કે તોફાનોમાં વોટ્સઅપના મેસેજ ક્રિએટ કરવામાં વી આર ક્રિએટિવ પીપલ એમાં ના નહીં એક ઘટના બને તમે જુઓ ટ્રોલ થવા માટે એક કલાકમાં તો કેટલા બધા બ્રેઇન કામે લાગી જાય પણ એ ક્રિએટિવિટી કન્ઝ્યુમર પૂરતી જ રહે છે ઇવેન્ચ્યુઅલી વી આર કન્ઝ્યુમર્સ એન્ડ નોટ ક્રિએટર્સ બોસ જેવી બ્રાન્ડ અમેરિકન જેમ કોઈ બનાવે તો આમાંથી કેમ ન This is what university is all about. Education is all about. Read, think, innovate. Create karo. Nau banao. Nau vichar. Break the mold. Forward gear bajao. આપણે પહેલા જે થઈ ગયું એ જ રિપીટ કરવાની જરૂર નથી એવું જ રિપીટ કરવાથી દુનિયામાં ક્રાંતિ થતી વખતે તો રાઈટ બ્રધર્સના ફાધર વિમાન નહોતું જોયું તો તેવું જ હતું કે પપ્પાએ વિમાનમાં નથી બેઠા તો આપણે થોડા બેસશું એને બધા છોકરાઓ વિમાન ઉડાયું હમણાં ધ્રુવ શર્માએ રેકોર્ડ કર્યો લખાઈ રહ્યું વનડે ક્રિકેટમાં આટલા રન નથી થયા ભારતનો રેકોર્ડ છો તો એ અગાઉ આટલા રન નથી થયા તો રેકોર્ડ જ્યારે નવા સર્જાતા હોય છે ત્યારે એ સાબિતી આપે છે કે માણસ જાત છે પોતાની કેપેસિટીને આઉટનંબર કરી શકે છે પોતાની લિમિટને એક્સપાન્ડ કરી શકે છે એક જમાનામાં જે વનડે ક્રિકેટમાં 250 રન મોટો સ્કોર ગણાતો ત્યાં આજે 300 રન તો કોઈ ગણકારતો નથી આ રિયાલિટી છે 112માં જે ટીમ ઓલ આઉટ થઈ જતી હોય એ જ ટીમ એ જ બોલિંગ એટેક સામે બીજે દિવસે 398 રન કરે ઇટ શોઝ કે અંદર 398 નો પોટેન્શિયલ પડ્યો છે પણ આપણે એને કેપિટલાઇઝ જ કરતા એટલે 112 માં જતા રહીએ છીએ વી હેવ ટુ કેપિટલાઇઝ અવર પોટેન્શિયલ બાય આરટીઆઈ નવું વાંચો તમને નવું એડ થાય અંદર આવે નવું ઉતરે સામ પિત્રોડા મને એક વખત મળેલા એક કાર્યક્રમમાં અને એ સાંભળવા આવેલા એ બીજા કાર્યક્રમમાં આવેલા પણ મારી સ્પીચ ચાલતી હતી એમણે સાંભળી બહુ મજા આવી સામેથી મળવા આવ્યા મને રાજી પહોંચ્યો ફોટો પડાવ્યો પછી એમણે પોતાની આત્મકથા મને ગિફ્ટ કરી કે તમે ઘરે જાઓ ત્યાં સુધીમાં વંચાઈ જશે વાંચો પછી એ તો ઠીક છે એ નોર્મલ વાત છે પણ જે મહત્વની વાત એમણે કહી એમની છે એટલે મારે એમના નામે કહેવી પડે મારી નથી એમણે મને એમ કહ્યું કે ભાઈ યુ આર ઓથર આઈ એમ નોટ ઓથર હું ટેકનોક્રેટ છું કઈ લેખક વેખક નથી પણ મને આ લખવાનો વિચાર શું કામ આવ્યો એવું તમને કહું બીકોઝ યુ આર ઓથર તમને ખ્યાલ આપું છું તમે વળી મારી ભૂલ ભૂલ કાઢો કે ભાઈ આમાં લેંગ્વેજ આવી છે ને આમાં તમને દર્શન બરાબર નથી ચેપ્ટર ખોરા ટાકું લેખા છે તો હું તમને એડવાન્સમાં કહી દઉં આઈ એમ નોટ ઓથર પણ કે મને તો એક બાયપાસ સર્જરી કરાવેલી છે એક જમાનામાં કેન્સર હતું એ ક્યોર કરેલું છે સો આઈ એમ કોણ કેસ મને હમસ્તા હસતા કે કોઈ તો કમી ધ્યાન જાવી કરો પણ મારી ડોટર ઇન લો એટલે પુત્ર હતો એને જ્યારે મારી ગ્રાન્ડ ડોટરને જન્મ આપ્યો કેલિફોર્નિયામાં અને હું એને રમાડવા માટે ગયો પેલી નાનકડી દીકરીને મેં હાથમાં લીધી ત્યારે મને વિચાર એમ આવ્યો કે ભાઈ આ તો કેલિફોર્નિયાની બોર્ન સિટીઝન તરીકે હવે ડેવલપ થશે એને કદાચ ખબર જ નહીં પડે કે એના દાદાઓએ ગુજરાતમાં શું કર્યું હતું બંગાળમાં હતા ત્યાં શું કર્યું હતું એનો ભૂતકાળ કેવો હતો કેવી ધૂળમાંથી મોટા થયા કેવો સંઘર્ષ કર્યો ક્યાં પહોંચ્યા આખી ફેમિલી હિસ્ટ્રી એને તો ખબર જ નહીં પડે કારણ કે એ તો બધી કમ્ફર્ટ ઝોન માં આવી ગઈ તો હવે એ કદાચ મોટી થયા બધું સમજવા માટે ત્યારે આ સમજાવવા માટે હું જીવતો ન હોઉં અથવા તો હું જીવતો હોઉં એવી અવસ્થામાં હું કે વાત ન કરી શકતો હોઉં હું જ ભૂલી ગયો આ બધું એટલે મને એમ થયું કે નેક્સ્ટ જનરેશનને ખબર તો પડવી જોઈએ કે આપણા રૂટ્સ ક્યાં છે આપણે કેમ ગ્રો થયા કેમ ડેવલપ થયા અને મેં આ બુક લખી એક સારું પુસ્તક તમે વાંચો આ હું વાત તમને કહેવા એ માંગુ છું એક સારી બુક તમે વાંચો એટલે કોઈ એક વ્યક્તિએ જીવેલા 40-50-30-60 વર્ષોનો સરવાળો તમારામાં પ્લસ થઈ જાય 5-6 કલાક આપણે આમ ડીલ ગમે ને બધાને કે સારી ડીલ કરીએ સારા પૈસા મળે એવી ડીલ કરીએ આ સારા ફાયદા માટે ડીલ છે ભલે ઇવન તમે ફિક્શન વાંચો ઝવેરચંદ મેઘાણીની વાર્તા વાંચો પણ ઝવેરચંદ મેઘાણીએ 40 વર્ષ જીવીને જે વિચારો કર્યા હોય એ વાર્તાના માધ્યમથી તમારી અંદર પ્રવેશ કરે સો રીડ થિંક વિચારો એન્ડ ઇનોવેટ ક્રિએટ સમથિંગ કશું નવું સર્જન બતાવો સર્જન જરૂરી નથી ફેક્ટરીમાં જ થાય એક નવી વાનગી પણ આપણે રેસિપી થોડી ટ્રાય કરીને ચેન્જ કરીને બનાવીએ ને તો એ સર્જન જ છે પણ મજા આવે
આકાશમાં તારા ગોતવામાં લોકોને રસ નથી, પણ રસોડાની અંદર નવો સ્વાદ ગોતવા લોકોને વધારે રસ પડે છે, એ પણ ઇનોવેશન છે. સો એક વાત તો આ છે આરટીએ વાળી, મારે તમારા સુધી જે પહોંચાડવાની હતી આ માધ્યમ કિનોટ સ્પીક, કે એ બહુ જ કોમન છે, બહુ સિમ્પલ છે, જરાય અટપટું નથી. થોડા ઇન્ડિપેન્ડન્ટ થવું પડે, થોડું જાતે વિચારવું પડે, શીખવું પડે. સો એક વાત આ છે. બીજી વાત છે વેલ્યુઝ. ખાલી આરટીએ કરીને જગતમાં બધા સફળ થાય છે એવું નથી હોતું. હું તમને એક રિયલ એક્ઝામ્પલ કરું. 26/11 નો જે એટેક થયો મુંબઈમાં, જેમ 9/11 નો અમેરિકામાં પ્રસિદ્ધ છે, એમ 26/11 ની વાત તો લગભગ બધાને ખબર હશે. ફિલ્મો પણ પડી ગઈ, સોર્ટ ઓફ ટ્રેજિક ઇન્સિડન્ટ. એને પછી ઘણું ચાલ્યું, કસાબનો કેસ એ પૂરો થઈ ગયો, ફાંસી થઈ ગઈ, બધું થઈ ગયું. એમાં એક ઇન્ટરેસ્ટિંગ ઘટના બની જેના ઉપર લંડનમાં રિસર્ચ થયું. વિચાર કરો, આપણી રિસર્ચની સાયકોલોજી નથી, એટલે આપણી આપણી વાત ઉપર રિસર્ચ આપણે નથી કરતા, પ્રદર્શિઓ કરે છે. અમે ઓબ્ઝર્વ કર્યું છે, અંબાજીના કે સોમનાથના મંદિરમાં મોટાભાગના આપણા મિત્રો જાય ને, એ સીધા દર્શન માટે જાય, કારણ કે એને સીધું દર્શનમાંથી પુણ્યની રોકડી કરી લેવી. અને પરદેશીઓ આવે ને, ફોટોગ્રાફી કરે, એક એક શિલ્પ જોવે, પછી પાંચ એવા સવાલ પૂછે કે ઓલાને ત્યાં ઉભો હોય ને ખબર ન પડે કે આ કઈ મૂર્તિ છે, આ કયા દેવતા છે. એટલે ત્યાં એને કેવું પડે કે અંદર જઈને કઈ પૂછજો. આપણે આપણા જ કલ્ચરનો, આપણા જ વારસાનો, આપણા જ સ્પેશિયાલિટીનો રિસર્ચ નથી કરતા, દુનિયાને બતાવતા નથી રિસર્ચ કરે, કારણ કે દુનિયા રિસર્ચની ભાષા સમજે છે. આપણે જરા પેલી કાળી ચોકડીની ભાષા વાળા છીએ. તમે જો કોઈ પણ ફોર્મ હોય ને એમાં કાળી ચોકડી હોય, એટલે આખું વાંચવાનું નહીં. ચોકડી ક્યાં છે? સહી કરવાની ચોકડી ગોતવાની, ત્યાં સહી કરવાની ફોર્મ ભરે. જે દેશમાં જવાનો વિઝા લીધો હોય એનું ફોર્મ આપણે પૂરું વાંચતા નથી, અંદર શું લખ્યું. એટલે કાળી ચોકડી મેન્ટાલિટીમાંથી બહાર આવવાનું છે. હું ઘણી વાર રમું જ પડ્યો કહું કે જ્યાં કાળી ચોકડી કરી હોય ત્યાં સહી કરવી એમ નહીં, રીડ. તો લંડનમાં રિસર્ચ થયું. શું થયું? એમને સરપ્રાઇઝિંગ શું લાગ્યું આખી વાતમાં? ટાઈટલ સેટેક તો લંડનમાં થાય છે. સરપ્રાઇઝિંગ એ લાગ્યું કે તાજ હોટલ જેવી ફાઇવ સ્ટાર હોટલમાં ટેરરિસ્ટ એટેક થયો, 34 વ્યક્તિઓ ગુજરી ગયા એમાં, 34 માંથી 17 એટલે ઓલમોસ્ટ હાફ એક એમ્પ્લોઈઝ હતા તાજમાં. હવે કોઈ પણ હોટલમાં, કોઈ પણ જગ્યાએ પ્રિમાઇસિસમાં જે એક્ઝિટ હોય એ પહેલા તો સ્ટાફને જ ખબર હોય ત્યાંથી બહાર નીકળે ક્યાં જવાય. મોટા ભાગે તો એક્સેસ હતી જ, પોલીસ ને બધું, કમાન્ડોઝ ને બધા તો બીજે દિવસે આવ્યા, ત્યાં સુધી તો સ્ટાફ પાસે એક્સેસ હતી જ. એક પણ વ્યક્તિએ તાજના ફાઇવ સ્ટારના સ્ટાફમાંથી એક પણ વ્યક્તિએ પોતાની પોઝિશન છોડીને થ્રેટ હોવા છતાં, મરી જવાની વાત હોવા છતાં, મહિરા પણ ખરાબ, ઇવન જો એક પણ વ્યક્તિએ ગોળીઓ ચાલતી હતી, લાશો પડતી હતી, લાશો પડેલી હતી હોલની અંદર, આમ છતાં પોતે ભાગી છટકી શકવાના એક્ઝિટ ડોરની નજીક હોવા છતાં ડ્યુટી છોડીને ધે રિટેન ધેર ડ્યુટી. રતન તાતાએ પછી બધાને બોલાવીને બહુ સરસ રીતે સન્માન કર્યું, એલામ સાહેબોએ બધું તો ખરું, પણ મેં કીધું પરદેશીઓને આ વાતની નવાઈ લાગી કે ધીસ ઇઝ સમથિંગ યુનિક. જ્યાં બોલીએ તો આખા 26/11માં આપણે નેગેટિવ જોવું હોય નેગેટિવ જોઈ શકે, પણ પોઝિટિવ જોવું હોય જોઈ શકે, કે કોન્સ્ટેબલ જેની પાસે હથિયાર નથી એને કસાબને એકલા હાથે પકડી લીધો પોતાના જીવના જોખમે. એ તારે તો કહી શકે કે ભાઈ આપણે કઈ નહીં, આપણે આપણે તો ક્યાં, આપણે ક્યાં સરકાર, આપણે બધું કે નથી આવતી સરકાર, તો હું માથે એવું એને કહ્યું નહીં. તારે તો કરી શકે પણ એને કહ્યું નહીં. આપણે જે કકડાટ ઘણી વાર કરતા હોય છે કે કોણ એ બધું માથા ઘૂટ કરે. લંડનના રિસર્ચમાં એ લોકોને રસ પડ્યો આખી વાતમાં કે આવું તો યુનિક છે, ત્રાસવાદી ઘટના યુનિક નથી, પણ ત્રાસવાદીઓની સામે તમે ભાગી શકો એમ હોવા છતાં તમે ભાગતા નથી, અને કસ્ટમર સર્વિસ માટે ઉભા રહ્યો છો, બીજાનો જીવ બચાવવા, બીજાને સેવા આપવા, બીજાને ફોલો કરવા. ધીસ ઇઝ યુનિક ઇન ધ વર્લ્ડ. રિસર્ચમાં તારણ રહ્યો કે એક રીઝન એવું આવ્યું કે ભાઈ ઇન્ડિયામાં એક કલ્ચર છે અતિથિ દેવો ભવ, એટલે કસ્ટમર સર્વિસ છે એને આપવાની હોય. પણ એ પેલા રિસર્ચરને બહુ ગળે ન હોય કે ભાઈ એ તો ઠીક છે, પણ એ તો જયારે જીવનું જોખમ આવે ત્યારે દેવતાનું બધું ભૂલે છે, લોકો ભાગી જાય. પછી વધારે ઊંડા વિચાર એચઆરની ડિપાર્ટમેન્ટનો કોન્ટેક્ટ કર્યો કે આ બધાના પ્રોફાઇલ આપો, આ લોકોની ફેમિલી સાથે વાત કરવી છે. અને એમાંથી ધીરે ધીરે ખબર પડી કે આખી જે મજા છે એ ટાટાની રિક્રુટમેન્ટ પોલિસીમાં.
ટાટા એ રિક્રુટમેન્ટ પોલિસીમાં એવું રાખેલું કે જરૂરી નહીં કે બિગ સિટીના જ માણસોને રિક્રુટ કરવા, એટલે સાઉથ બોમ્બેમાંથી કોઈ ફર્સ્ટ ક્લાસ ફાઇવ સ્ટાર સ્કૂલ કોલેજમાં ભણીને આવ્યા હોય એવા જ લોકો રાખવા. નાના નાના સિટીઝના લોકો હતા આપણે, કોઈ રાંચીથી આવેલું હતું, કોઈ જમશેદપુરથી આવેલું હતું, કોઈ એક બિહારના નાના ગામમાંથી આવેલું હતું, કોઈ મહારાષ્ટ્રના મધ્યપ્રદેશના નાના ગામમાંથી આવેલું હતું, કોઈ કર્ણાટકમાંથી આવેલું હતું. ધેર પીપલ ફ્રોમ સ્મોલ ટાઉન, નાના ડિસ્ટ્રિક્ટ લેવલ, આપણે જેમ સુરેન્દ્રનગર કે રાજકોટ કે આપણા માટે મોટું હોય પણ દુનિયા માટે ડિસ્ટ્રિક્ટ લેવલ, ઇટ્સ નોટ મેટ્રો. સુરેન્દ્રનગર કે રાજકોટ મેટ્રો નથી, અમદાવાદ આવી તો હજી થોડું મેટ્રોના લેવલે પહોંચે. સમજો, નાના ગામોમાંથી આવેલા લોકો ધે આર હેવિંગ મોર ઇન્ટેગ્રિટી, એમની ઇન્ટેગ્રિટી વધારે હોય છે મોટા શહેરોના લોકો કરતા. પેલું સોફિસ્ટિકેશન બહુ સારું હોય, બોલવામાં વાત કરવામાં બધા વિવેકથી જ વાત કરે, પણ જેને આપણે એમ કહીએ ને કે ભાઈ આ તો સ્મોલ ટાઉન મેન્ટાલિટી, પણ સ્મોલ ટાઉન મેન્ટાલિટીમાં ઇન્ટેગ્રિટી વધારે હોય છે. આ પહેલું તારણ. બીજું તારણ એ નીકળ્યું કે કોઈને માર્ક્સ જોઈને સીધા રિક્રુટ કરવાનો નહોતો આવ્યો. દરેકના પ્રોફાઇલને ચેક કરી અને એમના ટીચર્સને એપ્રોચ કરવામાં આવ્યો, લેક્ચરર્સ, અને પૂછવામાં આવ્યું કે ક્લાસરૂમમાં એનું બિહેવિયર કેવું હતું. પોતાનાથી એલ્ડરને રિસ્પેક્ટ આપતા હતા અને પોતાનાથી નાનાને પ્રેમ કરતા હતા. આ બે સવાલ, પોતાનાથી મોટા હોય એમના માટે આદર, પોતાનાથી નાના હોય એમના માટે પ્રેમ, આવો કોઈ ગુણ તમને દેખાણો આ સ્ટુડન્ટમાં. અમારી પાસે તમારી ઇન્સ્ટિટ્યૂટના 10 સ્ટુડન્ટનો પ્રોફાઇલ આવ્યો છે, આમાંથી આ ગુણ કોનામાં દેખાય છે, આવું ટીચર્સને પૂછવા પડ્યું. પોતાના પેરેન્ટ્સ સાથે કયા લોકો રહે છે એવું પૂછવા પડ્યું. એટલે કલ્ચરલી જે લોકો સાઉન્ડ હતા, આપણે જેને સંસ્કાર કહીએ, સંસ્કારમાં જે લોકો આગળ હતા એને પ્રાયોરિટી આપે, માર્ક્સમાં આગળ હતા એને નહીં. રિક્રુટમેન્ટ પોલિસી આ બીજું તારણ. અને ત્રીજું તારણ એ કે ધે વેર હેપી એન્ડ સેટિસ્ફાઈડ એમ્પ્લોયીઝ, જે ટાટાની વર્ષોથી પોલિસી છે કે ભાઈ કોઈ પણ જગ્યાએ ટાટાના એમ્પ્લોયીને તમે પૂછો, તો અમુક જગ્યાએ ગયો પણ છું, કે ભાઈ ખાલી આપણે પૈસા કમાવવા નહીં, પ્રોફિટના પાર્ટનરશિપ આપણે એમ્પ્લોયીને પણ કરાવવી, એને ભણાવવા, એના બાળકો માટેનું એજ્યુકેશન સપોર્ટ કરવો, એને બગીચામાં એને વેકેશન ન લેતા હોય તો ફરજિયાત આપવું, જાઓ હવે બહુ કામ કર્યું, હવે રજા લે થોડોક સમય, એ જૂની પારસી પોલિસી છે. તો ત્રણ બાબત મિત્રો બહુ ઇન્ટરેસ્ટિંગ છે, લાઈફમાં હીરો બનાવી શકે આપણને. જરૂર નથી દર વખતે આપણે એમાં ગોળી ખાવી પડે, વંટોળી આવું ઘણાને મૂંઝવણ થાય કે આ કઈ છેલ્લે આ ક્યાં આવી નટકશે કે કેમ મરી જવું. તો આપણે તો ઉલટું છે, હું તો ઘણી વાર કહું જ છું, ખાસ કરીને યંગ મિત્રોને તો બહુ કહું, ડિપ્રેશન તો આવશે, ફેલ તો થાય, હાર્ટ બ્રેક થાય, સારું, જે મસલ તૂટે ની મજબૂત થાય. હું જિમ્નેશિયમનો રૂલ છે એટલે સલમાન ખાનના બાબડા એટલા મજબૂત છે, જીમ કરી ગયો તો હાર્ટ પણ બે ચાર વાર તૂટે તો વધારે મજબૂત થશે, એમાં હું મૂંઝાઈ ન જાઉં. બરોબર, બે ચાર સેટ સોંગ સાંભળી લેવા, વાંધો નહીં મોબાઈલ. બરોબર, પણ આગળ ચાલવાનું ફોરવર્ડ ગિયર રાખવું, કોઈ ગ્રાધા છૂટી જાય તો કોઈ રૂપમણી મળે ખરા. પણ તમારે પછી એટલી ત્રેવડ રાખવી પડે કે તમે સોનાની દ્વારકા મને લઈ આવી શકો, અંતર જાઓ કે લઈને. એટલે આ તો હું ઘણી વાર રસ્તા વિરાટ અને અનુષ્કા બે ની જેમ જો અનકન્વેન્શનલ નો સ્ટોરી છે, દે આર કમિંગ ફ્રોમ અ ડિફરન્ટ બેકગ્રાઉન્ડ, બે સ્મોલ ફેમિલીમાંથી આગળ આવ્યા, મોટા થયા, બે નો સ્વભાવ પણ અલગ અલગ, આમ છતાં સ્ટોરી ચાલી શું કામ, કારણ કે બે પોતાનો એક મકામ જેને કહેવાય તે હાંસિલ કરી, એમાંથી એકમાં જો આગળ વધો ને તો ન થાય. બે હવે કોઈ કહી શકે એમ નથી, એને ઇટાલિયન લગ્ન કરવો હોય ઇટાલિયન કરે, પ્રાઇમ મિનિસ્ટરના રિસેપ્શનમાં જાય, કારણ કે તમે એના પરફોર્મન્સ બાબતે કમ્પ્લેન કરી શકો એમ નથી. એટલે પરફોર્મન્સ જો સારું રાખશો ને તો બાકીની વસ્તુઓ તો એની મેળે મેળે સેટ થઈ જશે. પણ તમે પરફોર્મન્સમાં જ નબળાવો અને તમે બધા સપનાઓ જોવાની શરૂઆત કરજો કે આમ જિંદગી જીવવી છે, આમ લાઈફ કરવી છે, હિરોઈન આપણી વાઇફ હોવી જોઈએ, ક્રિકેટરનો હસબન્ડ હોવો જોઈએ, તો એમ નહીં થાય. પહેલા યુ હેવ ટુ પરફોર્મ, તમારે તમારી એક મંઝિલ, તમારી આઈડેન્ટિટી ક્લિયર કરવી પડશે, બહુ બેઝિક રિયાલિટી છે. બરાબર, બધાને આમ વિચારો તમે કીધો બધા કે આપણે એમાં ટેક્સ જ નથી ને, કાંઈ સપના જોવામાંથી કોઈ ટેક્સ જ નથી, કોઈ ના જ નથી પાડતું તમે. પણ સપનાની સાથે ક્ષમતા પણ ચેક કરવી, સપના ડેસ્ટિનેશન છે, ક્ષમતા જર્ની છે.
So dreams are related to abilities and capacities. Oh, jao ni. Tamne em thai ka ta depressing thought che. Apna mat ke abhi ability che ni ta apne jindagi ke morshat ni. Yo na manta. Ima to me eu joyu che. A tyare to Facebook hatu ni. Have Facebook chhu. Pachi amare alumni hoy ne. Ami college ma bhaina hoy ne. Group to banta re. Pachi me jo je log evi vat karta ta ke mare to wife joye slim and trim joye. જે છોકરીઓ એવી વાત કરતી હતી કે આપણે આમ લહેરાતા ઝુલફા વાળો જોઈએ, બાઇક પર આવતો હોય તો એના ઝુલફાઓ હવામાં લહેરાતા હોય એવો જોઈએ, એના ફોટા જોયા આપણે. બરાબર, જે લોકોને સ્લિમ જોતા હતા એમની સાઈઝ ફરી ગઈ, જેમને ઝુલફાઓ લહેરાતા જોઈને પસંદ કરેલા એમને ટાલ પડી ગઈ. એટલે આમાં કઈ પરમેનન્ટ રહેતું નથી, બહુ મૂંઝાવું નહીં. બરાબર, એ ટાઈમમાં 20 વર્ષ પહેલાની વાતો અને ફેસબુક ઉપરના અત્યારના ડીપી અલગ અલગ હોય છે. તો સવાલ એ છે કે કેપેસિટી ગ્રો કરે. એડમન્ડ નીલેરી શેરપા તેનસિંગ સાથે એવરેસ્ટ પહેલી વાર ચડ્યા એની પહેલા એકલા ગયા, ત્યારે પાછા આવ્યા. એટલે તમે ઝીરોમાં ઉઠો ને એ રેકોર્ડ બુકમાં બહુ યાદ ન રાખેલો, સેન્ચુરી મારી હોય ને બધી યાદ. શરત એટલી જ છે, ઝીરોમાં તો તમે શું, હું આઉટ થાઉં, ધીરુભાઈ અંબાણી આઉટ થયા હોય, બધા ખ્યા જ હોય કોકો પર ઝીરોમાં આઉટ. પણ એ યાદ રાખ્યા વગર નવી સેન્ચુરી મારો ને તો લોકો તમારે ઝીરો ભૂલી જાય. પણ તમે ઝીરોને ભૂલ છે તો પબ્લિક યાદ રાખે કાં તો ઝીરો વાળા જયારે આગળ કઈ બીજું કર્યું નથી. તો એ વખતે ડાયરીમાં પોતાની હિલેરીએ લખેલું, હું નીચે ઉતરો, લક્ષ્ય તો હતો નહીં, એવરેસ્ટ પર કોઈ ગયું નહોતું, વિશ્વનું સૌથી ઊંચું શિખર. એક બાજુથી તમને બીક લાગે કે જ્યાં કોઈ નથી ગયું ત્યાં આપણાથી કેમ પહોંચાય, બીજી બાજુથી તક લાગે કે કોઈ નથી ગયું તો હું કેમ નહીં. જાપાનીઝ કહેવત છે ને મને બહુ ગમે છે કે જ્યારે રેસમાં દોડો ને ત્યારે એવી રીતે દોડો કે મારા સિવાય બીજું કોઈ પહેર્યું હોવાનું નથી, પણ જ્યારે જીતી જાઓ ને પછી એવું વર્તન રાખો કે જો હું પહેલો પહોંચી શકું તો કાલું છે કોઈ બીજો પહોંચશે. એટલે એવું જરૂરી નથી કે કઈ આમ ભૂરકિયા કરીને ગાળાગાળી કરીને જ કઈ પહોંચી શકાય. મહેન્દ્રસિંહ ધોનીની જેમ પહોંચી શકાય, કોઈ પણ પરિસ્થિતિમાં ક્યાંય ચહેરાની રેખા ફેરવ્યા વગર ટેસ્ટ થી ઉભા રહેવાનું લોકો કયા કરે. હમણાં એમ કહેતા હતા કે અરે બાપ જો છેલ્લે 3 મહિનામાં સ્ટેટમેન્ટ જુઓ, આ તો અમને ગોળો છો અને કાઠો અને રમતા નથી, આવડતો ભૂલી ગયો છે ને, અને 2019 લગી નહીં ચાલે. પછી પાછું હમણાં એવું સ્ટેટમેન્ટ આવ્યું આના વગર તો ચાલે એમ જ નથી ને, આ જ છે અલ્ટિમેટલી, તો 2019માં આનાથી વધારે કોઈ સારો વિકલ્પ જ નથી. મેમાંથી એકેય પણ ધોનીએ કે પ્રતિક્રિયા જ નથી આપી. મેં તો જોયું છે ને ઘણી વખત ગ્રાઉન્ડ ઉપર બહુ એટલી ભગવદ્ ગીતાવાળી સ્થિતિ પ્રજ્ઞતા છે, એનામાં કઈ અસર જ નથી. એ જે ઝડપથી સ્ટમ્પિંગ કરે છે એ ઝડપથી એટલે અમ્પાયર ઘણી વાર મૂંઝાઈ જાય કે શું છે, ધોની આપણે ઉભો હોય મદદ કરી. તો આ રાખવું આ જરૂરી છે. એ પહેલી એવી કુલ એટીટ્યુડ સાથે હિલેરી એની ડાયરીમાં લખ્યું, આઈ વિલ કમ બેક, હું પાછો આવીશ. બીકોઝ યુ આર ધ માઉન્ટન, ધ ટોલેસ્ટ માઉન્ટન ઇન ધ વર્લ્ડ, યુ કેન નોટ મૂવ એન ઇંચ ફ્રોમ હિયર. હવે પૂરું થઈ ગયું, જેટલું વધવાનું હતું એ વધી ગયો, હવે એમાં કઈ ફેરફાર નહીં થાય. બટ આઈ એમ ધ મેન, આઈ કેન મૂવ. હું માણસ છું, મારો વિકાસ શક્ય છે. આજે ફેલ છે તો શું વાંધો છે, જ્યારે જ્યારે જગત મને નડે છે ત્યારે મને મારામાં કશું જડે છે. આપણે કોઈ નડે ખબર પડે ને કે આપણામાં આ કેપેસિટી છે. સરદાર પટેલને ઘણા નડ્યા તો ખબર પડે ને કે સરદારને કે મારે હું તો આટલું કરી શકું છું. તો આ જે વાત છે કે આ આપણે પ્રોબ્લેમ સમજીએ છીએ અને ઓપોર્ચ્યુનિટી સમજવાની, પ્રોબ્લેમની ઓપોર્ચ્યુનિટી, નવું શીખવાનું એક્સપિરિયન્સ, કંઈક તો ફાયદો થવાનો છે. એટલે હિંમત રાખે, કરેજ રાખે. મરીઝ સાહેબ સરસ મજાનો શેર લખી ગયા છે, ફક્ત 1% જોઈએ મોહબ્બતના, બાકીના 99 ખર્ચીના હિંમતના. મારો રિવ્યુ મળે છે અને તમને ઓલા ફેસબુક ડીપીમાં બહુ રસ પડ્યો, મેં જોયું બધાને આમ કે આપણે આવું તો જોયું જ છે. એટલું એક બીજો ખાનગી સર્વે તમને કહું, ઘણા લોકોના એ જમાનામાં કોલેજ ટાઈમમાં બધા ભેગા હોય ને પછી મેરેજ મેરેજ થાય, પણ બાકીના લોકો પછી આમ હતાશ હૃદય કંકોત્રી આવે એટલે પછી જમવા માટે ગયા હોય અને પછી કારણ કે એ બધા જ રહી ગયેલા હોય ને અસંતુષ્ટ આગેવાની,
એટલે જમતા જમતા એવી ચર્ચા કરે કે આનામાં શું એવું હતું કે આના પડે. પછી આવા સર્વે તો કઈ છાપામાં તો છપાતા નથી, એટલે આ ફ્રેન્ડશિપ સર્વે છે. મિત્ર તરીકે પછી આવા પાંચ છ કિસ્સાઓ જોયા હોય તો આપણે પૂછીએ કે આ વાત તો સાચી છે કે આમાં શું એવી કેપેસિટી હતી આપણે જાણીએ તો ખરા, થોડું રિસર્ચ કરીને. તો કોમન જવાબ શું નીકળો ખબર છે? દરેકમાં દરેકમાં પૂછું, એક કિસ્સાની વાત નથી કરતો, રિસર્ચ એને ન કહેવાય કે એક કિસ્સો એ તો રિસર્ચ સેમ્પલ સાઇઝ નથી. કોમન જવાબ એ છે, તમને લેખક હોવાનો ફાયદો એ થાય કે આવા જવાબો કોઈ ખાનગી કે આમ બાકી ન કે, પણ આપણે રાઇટર તરીકે રિસ્પેક્ટ કરતા હોય, પ્રેમ કરતા હોય એટલે કે. કોમન જવાબ એ છે કે બાકીના બધા ખાલી જોયા કરતા હતા, અને આ જે ભાઈ કે બેન એ હોય ને આમાં તો પાત્ર બરાબર એને પૂછી લીધું, એટલે હિંમત કરે છે. ઘણી વખત તમે બહુ સોચ ગેરી હો જાય તો ફેસલે કમજોર હો જાતે. જિંદગીના અમુક નિર્ણયો લેતી વખતે થોડીક હિંમત રાખીને સાહસ કરવું, એડવેન્ચર કરવું, જોવાની એડવેન્ચર માટે છે. ખાલી મોબાઈલમાં બેસીને આપણે ફૂટબોલની ગેમ રમીને ગોલ કરીને રાખીએ જોવાની નથી. આમાં સેલ્ફી હલી જશે ને તો આપણે ડિલીટ કરી શકશું, પણ લાઈફના ગોલ હલી જશે ને તો ડિલીટ નહીં થાય. આટલું યાદ રાખજો. જે ફોટા પડે હું તો રમૂજમાં એવું કહેતો હોઉં છું, જે ફોટા આપણા મોબાઈલમાં હોય છે અને અપલોડ નથી થતા એ બધાને મોક્ષ કરાવવા પડે. કોકવાર બધા ફોટા ભેગા કરી અને એક સાથે મોક્ષ કરાવવા પડે, તમ તો અવગતી જાય આત્માઓને જેમ પરેશાન કરે. આપણે બે વર્ષ પછી દેખાય ને આપણે કે લે આપણે તેથી ફરવા જતા ફોટો તો મૂક્યો જ નહીં, દુનિયાને ખબર જ નથી કે આપણે ફરી. તો બધી જ ટેકનોલોજી સરસ છે, આપણે એનો યુઝ કરવાનો છે. આટલું જ ધ્યાન રાખવાનું છે, ધ્યાન our slaves and not masters, we are the masters. આપણો growth થાશો જશે, નવા tools તો આવશે, પણ tools આપણા boss નથી. નવા નવા જે કૂતરા પાળતા હોય ને એમ આપણને કહે કે આપણે કૂતરો પાડ્યો છો, પછી ધીરે ધીરે ખબર પડે કે આમ તો કૂતરા એ માલિક પાડ્યો હોય છે, કારણ કે ભાઈનું શેડ્યુલ ભરી જાય. આપણે એક સવારે ચાલવાનું છે તો કે ના ના આને મારે અત્યારે વોક કરાવવાનું છે, પછી બારગામ જવાની કંઈક વાત નીકળે તો કે આને કોણ સાચવશે, એટલે એ કૂતરાએ માલિક પાડ્યો છે એવું છે. એટલે ઘણી વખત આપણે એમ માનીએ છીએ કે આપણા હાથમાં મોબાઈલ છે, મોબાઈલ એ મસ્તો હશે, મારા હાથમાં આ છે. તો મહત્વની વાત એ નથી કે મોબાઈલ ન રાખો, રાખો જ, હું રાખું છું. મોબાઈલ થી જ અમે કોઓર્ડિનેટ કરીને અહીં નથી પહોંચ્યા, પણ મોબાઈલ રાખવાની સાથે ક્યારે સ્વિચ ઓફ કરવું એનું ડિસિઝન મેકિંગ પાવર પણ રાખો, ક્યારે સાયલન્ટ કરવું એનો ડિસિઝન મેકિંગ પાવર પણ રાખો. તમે કોઈ ક્રિકેટરને, કોઈ સિંગરને, કોઈ ટેકનોક્રેટને, આ જે લોકોના પોતાના ઘરના મોબાઈલ છે, ટીમ કુક કે સ્ટીવ જોબ્સને, પોતે કોઈ કોન્ફરન્સમાં વાત કરતા હોય, ટોક કરતા હોય ત્યારે મોબાઈલ કાને રાખીને વાત કરતા જોઈએ કે એપલ તો આપણો જ છે ને, આપણે તો એપલ ઉપર વાત કરતા કરતા કોન્ફરન્સ હેન્ડલ કરીએ. વેન યુ કોન્સન્ટ્રેટ, વેન યુ ફોકસ, નથિંગ શુડ કમ ઇન યોર, એ જોવું જોઈએ. એટલે ડિપ્રેસિંગ થાય ત્યારે આપણી છેલ્લી વાતો છે, હવે કારણ કે મારો સમય જે છે પૂરો થવાનો છે, મારે પાછો અહીંથી ફ્લાઇટ પકડીને જવાનું છે, પાછો અમદાવાદ જવાનું છે, ત્યારે ફ્લાઇટ પકડવાની છે, એટલે લોંગ જર્ની. પણ જે મહત્વની વાત છે એ વાત મારે તમને પહોંચાડવાની છે, આ છે. નેવર સે ડાય, કોઈ પણ ઉંમર હોય, કોઈ પણ અવસ્થા હોય, નવું તો ગમે ત્યારે થઈ શકે, નવું તો માણસ કંઈ પણ શીખી શકે. હમણાં ચૂંટણીની સિઝન પૂરી થઈ, બધા થાયકા હોય પોલિટિક્સની વાતો સાંભળી, એટલે આપણે હ્યુમર લઈએ એમાં. અને આ તો મારા રાજકીય મિત્રોને હું કહું છું તો એ કબૂલ કરે છે કે ના સાચી વાત છે તમારી. તમે જુઓ 70 વર્ષથી ભારતમાં ચૂંટણી થાય છે, 47 to 2017, સંસદ, પંચાયત, ધારાસભા બધી થાય છે. ક્યારેય ચૂંટણી હારવાના કારણે કોઈ નેતાએ આપઘાત કર્યો? હવે તો મોઢું કેમ બતાવું, આટલા પોસ્ટર છપાયેલા હતા. આપણને તો આપણો ઘરમાં ઓળખતા હોય કે આ ફેલ છે, આખો જિલ્લો ઓળખવા માંડે કે આ ફેલ છે. તો કોઈ એવું વિચાર કર્યો કે ના ના હવે મરી જવું છે, હવે આટલા પોસ્ટર, આટલા ભાષણો કર્યા પછી જો મને એમ કહે બધા જો ઢોલટાની લાલ ટમેટા જેવી તબિયત હોય બધા બરોબર, કારણ કે 60 વર્ષે તો ઘણા નીકળીએ શરૂ થતી હોય, ખબર હોય કે આમાં હજી આપણે આગળ વધવામાં 75-80 તો થઈ જશે, એટલે 90 વર્ષે પણ કરે ધરે ટકાર ઉભા હોય. આ પોઝિટિવ લેવું, તબિયત સારી રહે,
બરાબર આપણે કાર્યક્રમ સાથે રહે એનું એક જ રીઝન છે કે બધાનો એટીટ્યુડ છે ને આપણે આમ માણસો ઝઘડી પડતા હોય સલમાન ને શાહરૂખ માટે છે ને નીચે ફાઇટિંગ ચાલતી હોય ઓલા બે જણા બેઠા બેઠા એકબીજાને રોડ ઓફર કરતા હોય સમજવા જેવું છે અમેરિકન હમણાં કેપ્ટન રાકેશ શર્માનો રોલ અને ભારતના પહેલા એસ્ટ્રોનોટનો એમની એની પાસે હતો પછી એને મહાભારતની એક ફિલ્મ કરવાની આવી એટલે ડેટ્સ નહોતી એટલે આમિર ખાન શાહરૂખ ખાનની ઘેર ગયો શાહરૂખ ખાનની ઘેર જઈ અને આમિર ખાન એમ કહ્યું કે ભાઈ આ રોલ બહુ સારો છે પ્રોડ્યુસર અને ડિરેક્ટરે મહેનત બહુ કરી છે સ્ક્રિપ્ટ ઉપર અને ધેન ઇન અ ગુડ એક્ટર ગુડ સ્ટાર કે આ વાત કારણ કે આ વાત છે એ તો બોરિંગ લાગે લોકોને અવકાશ યાત્રીની ફિલ્મ જોવા માટે ભારતમાં કોણ આવે એટલે મોટો સ્ટાર જોઈએ ક્રાઉડ પુલર તો એને એમ કીધું કે મારો રોલ છે આઈ રિક્વેસ્ટ યુ કે તું કરી અને શાહરૂખે સ્વીકારી લીધો આમિર ખાનને શાહરૂખ ખાને ફોટો ટ્વીટ કરી દીધો આમિર ખાનના રોલમાં શાહરૂખ ખાન એટલે ઉપર બધું સરખું ચાલતું હોય છે નીચે વાળા લોહી ઘટી નાખતા હોય છે એકબીજા આમિર ના શાહરૂખ ખાના એટલે ધ્યાન રાખો લાઈફમાં સુખી થવા માટે કે બધાની તબિયત સારી એટલા માટે રહેશે કે ધે ડોન્ટ ટેક ધેર ફેલ્યોર ઇન ધેર હાર્ટ એટલે કોઈ આપ પ્રયત્ન કરતા મોટા ભાગે આપણને જ્યારે હું મેં એક જૈવો બુક લખી પોઝિટિવ એટીટ્યુડ માટે એના પહેલા જ પાને લખ્યું છે કે સફળતાને ક્યારેય માથામાં રહેવા ન દેવી અને નિષ્ફળતાને ક્યારેય દિલમાં રહેવા ન દેવી હશે તો થાય પોલિટિક્સ છે આજે જીતા કાલે હાર્યા કે બહુ મરી જવાનું ન હોય બરાબર આપણે સ્પિરિટથી આગળ વધો તો કાલ ઉઠીને આજે હારેલા હોય પાછા જીતી જાય ને પાછા જીતે જાવ એ હારી જાય ઇટ્સ અપ એન્ડ ડાઉન ઇન લાઈફ આટલું શીખી લેશો ને મિત્રો મેં તમને શીખવાડ્યું રમું જ નહીં પણ આટલું જો જીવનમાં કેળવી લેશો ને એટીટ્યુડમાં તો દુઃખી નહીં થાય હેરાન થશો નાની પાડું હેરાન તો કોઈ પણ ભગવાનનો ઇતિહાસ હેરાન તો કોઈ પણ માણસ થશે જીસસ ક્રોસ ઉપર ચડી ગયા આપણે ક્રિસમસ મનાવીએ છીએ પણ સાથે એ છે કે ભાઈ તો ક્રોસ ઉપર ચડી દેવા માંડ્યા જે તે વખતે તો મોહમ્મદ પૈગંબરે હિજરત કરવી પડી તમે કેટલા ઉદાહરણ તમારે જોવા છે રામનો વનવાસ આવ્યો તો પરેશાન થશો પણ પરાજિત નહીં થાવ આ સમજવા જેવી વાત છે જો તમે આ સ્પિરિટ રાખશો ને ફાઇટિંગ સ્પિરિટ સામા મુકાબલા તો પરાજિત નહીં થાવ તો મારા મિત્રો ખૂબ બધી વાતો હું તમારી સાથે કરી ડિફરન્ટ ડિફરન્ટ ગુજરાતી થાળીની જેમ અલગ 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 થોડી મોટિવેશનની થોડી હ્યુમરની થોડી લાઈફની થોડી ટેકનોલોજીની પણ મને છેલ્લે સમાપનની અંદર કારણ કે યુ હેવ બીન અ વન્ડરફુલ ઓડિયન્સ આઈ હેવ ટુ સે એટલું સરસ રિસેપ્ટિવ ઓડિયન્સ છે તમે બધા તો યંગ પણ છો અલગ અલગ ઉંમરના છો અલગ અલગ મને સાહેબ કહેતા હતા કે અલગ અલગ સિટીઝના માંથી બધા અત્યારે સેટ થયેલા છે ને આવ્યા છે તો આ તમારો લર્નનો ગાળો તો પૂરો થશે પાછો ફનનો ગાળો છે બધા એકબીજા સાથે ઇન્ટરેક્શન કરો હળો મળો મજા કરો લેર કરો ભગવતી કુમાર શર્માની સરસ મજાની પંક્તિઓ છે આ ક્ષણો પછીથી નહીં રહે ને સુવાસ પરશે શ્વાસમાં ચાલો સંગ થોડુંક ચાલીએ સમયના દીર્ઘ પ્રવાસમાં વોટ ઇઝ એલ્યુમન આપણે શરૂ ત્યાંથી કહ્યું હતું ત્યાંથી પૂરું કરી વોટ ઇઝ એલ્યુમન ચાલો સંગ થોડુંક ચાલીએ સમયના દીર્ઘ પ્રવાસમાં સૌ ગીત પડઘા બની જશે સૌ વાંસળીઓ શમી જશે હું ઢવકા એક બે યાદના ભરી જઈશ છાતીના ચાસમાં યાદોના ટોંકા એક અફેર ટુ રિમેમ્બર નામની હોલીવુડ મૂવીનો એક ડાયલોગ છે વિન્ટર ઇઝ નેવર કોલ્ડ ઇફ યુ હેવ વોર્મ મેમરીઝ એની હૂંફ મીઠી યાદોની હૂંફ મિત્રાચારીની યાદ ફ્રેન્ડશિપની યાદો જલસો કરવાની યાદો અને આજે વાત છે બહુ ઇન્ટરેસ્ટિંગ છે આ ટેકનોલોજીના દૂષણો છે મોબાઈલ તો સાયલન્ટ હોય પણ પાછો માઇક્રોફોન ને મોબાઈલ અને બહુ કનેક્શન હોય ને માણસ ને ન હોય તો આ જીવનમાં યાદ રાખો કે બધું જ સમસૂત્ર ઉતરે એવું જરૂરી નથી ક્યારેક થોડાક આવા ઘોંઘાટો થાય લાઈફમાં પણ આપણે એને ઓવરટેક કરી આપણું કામ ચાલુ રાખવું પેલો કેપ્ટન જેક્સ પેલો થિયરી હોય હું રમૂજમાં કહું છું પાઇરેટ્સ ઓફ ધ કેરેબિયન નું કેરેક્ટર છે કેપ્ટન જેક્સ પેલો એની એક થિયરી છે કે ભાઈ માણસે દુઃખી ન થવું હોય તો પહેલા નક્કી કરી લેવું જોઈએ કે આપણાથી શું થાય એમ છે અને શું નથી થાય વોટ વી કેન ડુ અને વોટ વી કાન ડુ પછી સ્ટાર્ટ વર્કિંગ ઓન થિંગ્સ યુ કેન ડુ એન્ડ ફરગેટ એવરીથિંગ અબાઉટ થિંગ્સ યુ કાન ડુ તમે ઉદાહરણ સચિન
બાબા રામદેવની યોગ શિબિર ગમે એટલી એટેન્ડ કરે એની હાઈટ વધે. સિમ્પલ લોજિક છે, લિટલ માસ્ટર જ કહેવાય છે એની હાઈટ તો બધી. તો સ્પોર્ટ્સનો માણસ છે ને, એથ્લેટિક બોડી છે, હેવીમાં હેવી બેટી વાપરતો તો કંઈક શરીરમાં ગડબડ નથી. પણ હવે ભગવાને જે હાઈટ એને આપી એ નહીં દી. એટલે થિંક યુ કાન ડુ. તમારી હાઈટ, ચામડીનો કલર, ચહેરો, અવાજ, આમાં કઈ ઝાઝા ફેરફાર શક્ય નથી. બાય ડિફોલ્ટ આવી ગયા આવી બરાબર. એટલે એના માટે ખોટી ચિંતાઓ જિંદગીમાં કરવી નહીં. Start focus on things you can do. સચિને ક્રિકેટ ઉપર ફોકસ કર્યું તો લોકો એને લિટલ માસ્ટર કહે છે. હાઈટ વાળા લોકો તેને વંદન કરવા માટે આવે છે. એટલે હું આ ઘણી વાર કહું છું કે આમાં કોઈ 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 રેડીમેડ ગેરંટી નથી. જે લોકોને એમ હોય કે આપણા મમ્મી પપ્પાએ આપણા માટે બહુ બધું ભેગું કરીને રાખ્યું છે અને આપણે જલસા જ કરવાના છે, આ બધા વાતો કહી દે રાખે ભલે કરતા. તેને અભિષેક બચ્ચનનો ફોટો જોઈ લો, વાઇફ મિસ વર્લ્ડ હોય, બાપુજી લિજેન્ડ હોય, મિલેનિયમ સ્ટાર કહેવાતા હોય, માં જયા ભાદુરી મોટી એક્ટ્રેસ હોય એક જમાનાની, બરાબર છે. તો ભાઈ પાસે 2 વર્ષથી એક પિક્ચર નથી. એટલે આવું કઈ ગેરંટી નથી હોતી લાઈફમાં. કોઈ બાબત આ યાદ રાખો. તો હું તમને જે કહેતો હતો છેલ્લી વાત છે, લ્યુ મને કનેક્શન, સાથે મળવું, સાથે રહેવું. અને આ મોબાઈલ મેં અહીં રાખ્યો હતો એનું કારણ હું કઈ લેક્ચર પેક્ચર રેકોર્ડ કરતો તો એવું નથી, પણ કવિતા મારે તમને છૂટા પડતી વખતે સંભળાવવી હતી એ છે, એટલે પાછું લઈ લો. અને આ નવી ટેકનોલોજીના બેનિફિટ છે કે ભાઈ પહેલા મારે આપણને કવિતા તમને સંભળાવવી હોય તો કાગળો સાથે રાખવાનું. હવે નવી ટેકનોલોજીનો એક બેનિફિટ છે કે લોકો એમ માને છે કે આપણે સીધો ફોન ગુમાવી જ દેવાનો. પણ બહુ સરસ મજાની મને ગમતી કવિતા છે. હું તો રહ્યું મને અમને ધ્યાનમાં રાખીને શોધેલી છે, આ મીટને ધ્યાનમાં રાખી બધા મળે છે. જે ગુબેરા નામના એક ક્રાંતિકારી, ઇન્ટરનેટ ઉપર ક્યારેક સર્ચ કરજો, એનો આઇકોનિક ફોટો દેખાશે. દાઢી અને માથે કેપ વાળો આર્જેન્ટિનાના ક્રાંતિકારી હતા, બહુ ફાઇટ આપી પોતાની આઝાદી માટે. હી વોઝ અ મેડિકલ સ્ટુડન્ટ, ડોક્ટર ડીન હતા એના પોતાના, સિનિયર ડીન ફેકલ્ટી. એની પાસે આ યંગ સ્ટુડન્ટ ગયો, છેલ્લું વર્ષ હતું ભણવાનું, એમ કીધું મારે 1 વર્ષનો બ્રેક લેવો છે. ડીન કે કઈ યુ હેવ અ ગ્રેટ ફ્યુચર અહેડ. એને કહ્યું કે આ વાત સાચી, પણ એક વાર હું ડોક્ટર થઈ જઈશ પછી તો હું એવી લાઈફમાં જતો રહીશ કે જ્યાં બ્રેક જ નહીં આવે, જેમ મિત્રો સાથે બેસી નહીં શકાય, લાંબી વાત નહીં થાય, બાળકો મોટા થતા જોઈ નહીં શકાય. એ લાઈફ જીવતા પહેલા મને તો ખબર નથી કે મારો દેશ કેવો છે, મારી પ્રજા કેવી છે, એ લોકો શું ખાય છે, કેવા ગીત ગાય છે, કેવું નાચે છે. મારે બધું જોવા જવું છે, આવી બધું ટ્રાવેલ, આ બધું ફરીને જોવું છે. અને ડીને બ્રેક આપ્યો, પછી મોટરસાઈકલ લઈને માણસ 8-10 હજાર કિલોમીટર ફેરો પોતાના દેશમાં. એમાંથી ક્રાંતિકારી થઈ ગયો ડોક્ટર થવાનું, કે ભાઈ કેટલા બધા પ્રોબ્લેમ છે જગતમાં, અને હું ખાલી મારા કમ્ફર્ટ ઝોનમાં સુઈ જાઉં એ મહત્વનું નથી. આઈ લીવ બિયોન્ડ માય કમ્ફર્ટ ઝોન. રામ અયોધ્યામાં જ મોટા થઈને અયોધ્યામાં જ ગુજરી ગયા હોત તો આપણે એની રામાયણ કરતા ન હોય. બહાર નીકળ્યા તો હનુમાન મેળા, જટાયુ મેળો, શબરી મળી, અને બહાર નીકળ્યા તો રાવણ ભટકાણો. રાવણ ભટકાણો તો રાવણ મળ્યો, અને રાવણને માર્યો તો રામ મહાન કહેવાના. ટેક ધ ગ્રેટર ચેલેન્જીસ, ધેન યુ વિલ બીકમ હીરો ઓર હિરોઈન. જે ગુવેરાએ મોટરસાયકલ ડાયરીઝમાં એવું લખેલું છે કે ભાઈ હું એક સિટી છોડીને બીજા સિટીમાં જાઉં તો જરાક પહેલા તો થાક લાગે, હવે આ રોકાઈ જાય બહુ ભય. પછી એમ થાય કે ના ના, હજી આગળ પેલા પર્વતો છે, આગળ પેલા ઝરણાઓ છે, એ આપણને બોલાવે છે, ત્યાં જઈને નવું સાહસ કરીએ, નવી જગ્યા જોઈએ, જંગલમાં જઈએ, પરાક્રમ કરીએ. તો આ તમારી લાઈફનો છે મુદ્દો, મારી લાઈફનો પણ છે. બધી જ જગ્યાએ મને અહીંથી જતી વખતે એમ થાય કેવા સરસ મિત્રો બધા, કેવું પ્રેમથી સાંભળતા હતા, પણ તોય મારે પાછું આગળ તો જવાનું જ છે. તમને પણ છૂટા પડતી વખતે આવું થશે, એટલે આ કવિતા છે. ધાર વખત કી બળી પ્રબલ હૈ, ઇસમે લઈસે બહા કરો, જીવન કિતના ક્ષણ ભંગુર હૈ, મિલતે જુલતે રહા કરો. યાદો કી ભરપૂર પોટલી, ક્ષણ ભર મેં ના બિખર જાય, દોસ્તો કી અનકહી કહાની, તુમ ભી થોડી કહા કરો, મિલતે જુલતે રહા કરો.
हंसते चेहरों के पीछे भी दर्द भरा हो सकता है। यह सोच मन में रख करके हाथ दोस्त का गहा करो, गहा अपने पकड़ो, हाथ दोस्त का गहा करो, मिलते जुलते रहा करो। सबके अपने अपने दुख है, अपनी अपनी पीड़ा है, यारों के संग थोड़े से दुख मिलजुल करके सहा करो। दुख हो जेनी ना नहीं, पर भेगा हुए ना मानसो तो दुख थोड़ो घड़ो जाए। एक बात करे मानस, भले तुम्हें पैसा ना आपी सको कोकने, पर टेको तो आपी सको ने, तुम सपोर्ट तो आपी सको ने, भाई आपरे में बीजू कई नहीं, पर तन रोवो आपे तो आपरे भेगा छे, तो तन रोई ने शांति थी हूं बैठो, तन पानी ग्लास भरी नाखी दी जोवानुं पूरुं थशे। आपण मित्रतानी एक व्याख्या छे, किसका साथ कहां तक होगा कौन भला कह सकता है, किसका साथ कहां तक होगा कौन भला कह सकता है। मिलने के कुछ नए बहाने रिश्ते बुनते रहा करो, मिलते जुलते रहा करो। मिलने जुलने से कुछ याद है, मैं आकाश में कहूं तुमने डेडिकेट करवा मत नहीं जा कविता से। मिलने जुलने से कुछ याद है फिर ताजा हो उठती है, इसलिए यारो नाहक भी कई काम न हो, कोई कारण न हो, मित्राचारी कोने कहवाय कारण साथ तो अपॉइंटमेंट हो, मित्राचारी एने कहवाय के मिल, इसलिए यारो नाहक भी मिलते जुलते रहा करो। एजेंडा वगैरह पर मोटू इंपॉर्टेंस वी एजेंडा तो अपने कोई पण न मळे, पण एजेंडा वगैरह पर मोटू ए फ्रेंडशिप। तो सीयूशा यूनिवर्सिटी नो खूब खूब आभार, आउ सरस प्रोग्राम, आउ सरस गेदरिंग। મને જગદીશભાઈ નો ફોન આવ્યો ખાસ, મેં કહ્યું કે ના ના આ તો એકેડેમિક બાબત છે અને પહેલી પ્રાયોરિટી મારે આપવી જોઈએ, એટલે થોડું જગલતી કરી, પણ આઈ રિયલી રિસ્પેક્ટ કે ભાઈ તમે, ઇટ્સ બીન અ વન્ડરફુલ એક્સપિરિયન્સ ટુ મી। ઘણી વાર છોકરાઓ પછી થાકા હોય, ભાઈ ભાષણો સાંભળવાના એના બદલે તો ઉલટું થયું, પાછળ બેઠેલા મિત્રો એટલા પ્રેમથી સાંભળે છે, મને બધાની આંખો તો દેખાતી હોય ને, એ જ અલીસો છે અમારો, વક્તા નો અલીસો કે સામે ન હોય પેલો આઈના વાળો મિરર વાળો, એ તો તમારી આંખોમાં અલીસો દેખાતો હોય। તો મારે અભિનંદન આપવા જોઈએ કે આ યુનિવર્સિટી એવું ફાઉન્ડેશન તો કર્યું જ છે કે એક સવા કલાક કોક આવીને માથામાં ગમે એટલા હથોડા પછાડે, એટલું